હેલો ફ્રેન્ડ્સ, હેટલ્સ ક્રાફ્ટમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે મોતી બનાવવા જઈ રહ્યા છીએ. આજે આપણે બે પ્રકારના બે શેપના મોતી બનાવીશું. એના માટે મેં સૌથી પહેલાં માટે એક લાલ કલરનો કાગળ લીધો છે. તમે કોઈ પણ કલર લઈ શકો છો. એને આવી રીતે હું 4 વખત ફોલ્ડ કરી દઉં છું અને હું જે રીતે શેપ બનાવું છું એવી રીતે તમારે પણ સ્કેલની મદદથી કરવાનું રહેશે. 4 વખત ફોલ્ડ મેં એટલા માટે કર્યો છે કે 3-4 એકસાથે બની જાય. એટલે આવી રીતે તમારે શેપ કરવાનો રહેશે અને પછી એને આપણે કાતર વડે કટ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને વધુ શેર કરજો. અને હા ફ્રેન્ડ્સ, આ મોતી તમે વ્હાઈટ પેપર હોય એનાથી પણ બનાવી શકો છો અને ન્યૂઝપેપરથી પણ બનાવી શકો છો. એનાથી પણ બહુ સરસ લાગતા હોય છે. અને વ્હાઈટ પેપરને તમે કલર પણ કરી શકો છો. આવી રીતે આપણે પછી એને કાતર વડે કટ કરી દઈશું. આમાં જેવો શેપ થયો છે એવો શેપ તમારે કરવાનો રહેશે. લંબાઈમાં 30 સેન્ટીમીટર જેટલું છે. પછી કોઈ પણ એક તમારે જેવડો હોલ રાખવો હોય એવડો એક સૂયો લેવાનો રહેશે અને એને આવી રીતે વીંટાળવાનું રહેશે. સરસ રીતે આરામથી તમારે એમાં વીંટાળવાનું રહેશે. ફ્રેન્ડ્સ, જો તમારે અર્જન્ટલી જરૂર હોય કોઈ વસ્તુની અને મોતી ના હોય ઘરે તો તમે આ જરૂરથી ટ્રાય કરી શકો છો. ખૂબ સરસ બને છે અને લાગે પણ સરસ છે. આમાંથી વસ્તુ પણ ખૂબ સરસ બનતી હોય છે. પછી આપણે એને ગમ વડે ચોંટાડી દઈશું. તો આપણા એક શેપના મોતી તૈયાર છે. ફ્રેન્ડ્સ, આની ઉપર તમે ગોલ્ડન કલર સેજ લગાવશો તો પણ ખૂબ સરસ લાગતા હોય છે મોતી. આવી જ રીતે મેં બીજા પણ બનાવી લીધા છે. કેટલા સરસ લાગે છે જોઈ લો તમે. હવે આપણે બીજા શેપના મોતી બનાવીશું. એના માટે પણ હું પેપરને 4 વખત ફોલ્ડ કરું છું જેથી એકસાથે મારે કાગળ કટ થઈ જાય. અને ત્યાર પછી એક બાજુ સીધો ભાગ રાખવાનો અને એક